હેલો પોરબંદર, કેમ છો? તો આપણે આવી ગયા છે આજે સાઈબા કટલેરીમાં. તો ચાલો એમની વિઝિટ કરાવું તમને. ભાઈ, સાઈબા કટલેરીમાં કઈ કઈ વેરાયટીઝ છે ને શું ભાવની છે? ખાલી 10 રૂપિયાથી શરૂ છે. જો વાઇપ્સ દાંતિયા 10, નેલ પોલિશ 10, રૂમાલ 10, આ બધી આઈટમ 10 રૂપિયા. બ્રેસલેટ બચ્ચાના 10 રૂપિયામાં છે. પીનું 10 માં છે. આખું પીનનું પેકેટ 10, આખું પેકેટ 10 રૂપિયામાં છે. ખાલી 20 રૂપિયામાં લઈ જાઓ. એટલા ડબ્બી નેલ પોલિશ ખાલી 20 રૂપિયા, 20 રૂપિયા પર પીસ. આ નેલ પોલિશ ખાલી 20, નેલ પોલિશ ખાલી 30 રૂપિયામાં છે. એટલા મોડલ ક્યાંય, એટલા કલર ક્યાંય, ખાલી 30 રૂપિયામાં છે. ખાલી 30 માં. એડ્રેસ બંગડી બજાર, કેડેશ્વર રોડ, પંચમુખી પાનની બાજુની ગલી, સાહેબા કટલેરી.